જય શ્રી કૃષ્ણ. બ્રહ્માંડના અધિપતિ જેમના ચરણોમાં કુબેરની અખૂટ સંપત્તિ આળોટે છે, હા બિલકુલ. જેમના માટે સ્વર્ણ, હીરા અને માણેકના મોટા મોટા પહાડો પણ સાવ તુચ્છ છે, એ ત્રિલોકના નાથ પોતાના શ્રી મસ્તક પર માત્ર એક સાદો પવનની એક નાનકડી લહેરખીથી પણ ઉડી જાય તેવું સાવ વજનરહિત મોરપીંછ કેમ ધારણ કરે છે? ખરેખર બહુ મોટો પ્રશ્ન છે આ. પુષ્ટિપંથમાં આપ સૌ વૈષ્ણવોનું હૃદયપૂર્વક સ્વાગત છે. જ્યારે પણ આપણે શ્રી ઠાકોરજીના દર્શન કરીએ છીએ ને, ત્યારે પ્રભુના શ્રી મસ્તક પર બિરાજમાન આ મોરચંદ્રિકા તે આપણું ધ્યાન ચોક્કસ ખેંચે છે. બરાબર છે. પણ આજે આપણે માત્ર કોઈ બાહ્ય શૃંગારની વાત નથી કરવાના. આજે આપણે સમર્પણ, પ્રેમ અને પ્રભુના જીવ પ્રત્યેના સ્વીકારના એક એવા ઊંડા રહસ્યની વાત કરવાના છીએ જે કદાચ અત્યાર સુધી આપણી નજર બહાર રહ્યો છે. બિલકુલ. અને આ વિષય એટલો જ ગહન છે જેટલી વ્રજની લીલાઓ છે. સાચી વાત છે. આપણે ઘણીવાર પ્રભુના શૃંગારને માત્ર એક સૌંદર્યના પ્રતીક તરીકે જોવાની ભૂલ કરી બેસીએ છીએ. આપણને એમ લાગે કે આ તો પ્રકૃતિનું એક સુંદર આભૂષણ છે, એટલે કદાચ પ્રભુએ ધારણ કર્યું હશે. હા, સામાન્ય રીતે લોકો એવું જ વિચારતા હોય છે. પણ પુષ્ટિમાર્ગમાં કંઈ પણ કારણ વગર નથી હોતું. આ મોરપીંછ પાછળ એક અત્યંત દિવ્ય, અલૌકિક અને હૃદયને સ્પર્શી જાય તેવો પુષ્ટિભાવ છુપાયેલો છે. અરે વાહ! આ માત્ર કોઈ પીછું નથી. આ જીવ અને શિવ વચ્ચેના, ભક્ત અને ભગવાન વચ્ચેના અતૂટ નાતાનું સૌથી મોટું પ્રમાણપત્ર છે. તો પછી ચાલો આ શૃંગારના આશ્ચર્યથી સીધા વ્રજભૂમિના એ દિવ્ય વાતાવરણમાં પહોંચી જઈએ. ચોક્કસ. કારણ કે મને એવું લાગે છે કે આ મોરપીંછની કથા સીધી જ વ્રજની રજ, ત્યાંની પ્રકૃતિ અને શ્રીકૃષ્ણની લીલાઓ સાથે જોડાયેલી છે. એકદમ સાચું. હું વિચારતી હતી કે એ દૃશ્ય ખરેખર કેવું હશે જ્યારે પ્રભુ પહેલીવાર આ મોરપીંછને પોતાના શિરે ધારણ કરતા હશે. એ દૃશ્યની કલ્પના માત્ર જ આપણા મનમાંથી દુનિયાવી વિચારોનો નાશ કરવા માટે પૂરતી છે. ખરેખર. હા. આપ સૌ વૈષ્ણવો કલ્પના કરો એ સમયની, જ્યારે શ્રીકૃષ્ણ વ્રજના કદમ વૃક્ષની નીચે બિરાજમાન હોય. ઓહ, અદ્ભુત! આસપાસ એકદમ લીલીછમ વનરાજી હોય અને પ્રભુ પોતાના અધરો પર મધુર બાંસુરી ધારણ કરે છે. જ્યારે એ બાંસુરીમાંથી વેણુનાદ પ્રગટ થાય છે ને, હા, ત્યારે એ કોઈ સામાન્ય સંગીત નહોતું. એ તો બ્રહ્મના હૃદયમાંથી નીકળતો પ્રેમનો સાદ હતો. પ્રેમનો સાદ. બહુ જ સુંદર વાત કહી તમે. એ સ્વર જ્યારે હવામાં ભળતો, ત્યારે આખું વ્રજ એક અલગ જ અવસ્થામાં પહોંચી જતું, જેને પુષ્ટિમાર્ગમાં આપણે નિરોધની અવસ્થા કહીએ છીએ. નિરોધ એટલે કે દુનિયાનું ભાન ભૂલીને સંપૂર્ણપણે પ્રભુમાં મગ્ન થઈ જવું, ખરું ને? એકદમ સાચું. હા. ગોપીઓ પોતાના ઘરના કામકાજ, ચૂલા પર મૂકેલું દૂધ બધું જ ભૂલી જતી. બધું જ છૂટી જતું. હા. ગ્વાલબાલ પોતાની રમતો ભૂલી જતા. પણ વાત માત્ર મનુષ્યો પૂરતી સીમિત નહોતી. પ્રકૃતિ પણ એ ધૂનમાં લીન થઈ જતી. પ્રકૃતિ પણ એટલે વૃક્ષો અને નદીઓ પણ? બિલકુલ. વહેતી શ્રી યમુનાજી પોતાના પ્રવાહને ધીમો કરી દેતી, જેથી એ વેણુનાદ સાંભળવાના પાણીના ખળખળ અવાજનો વિક્ષેપ ન પડે. અરે વાહ, કેટલી સુંદર કલ્પના છે. પવન ધીમો પડી જતો, વૃક્ષોના પાંદડાઓ હલવાનું બંધ કરી દેતા, આખી સૃષ્ટિ જાણે થંભી જતી. અને આ નિરોધની સૌથી વિશેષ અસર જો કોઈના પર થતી હોય ને, તો તે હતા વ્રજના મોર. વ્રજના મોર. હા, મેં સાંભળ્યું છે કે વ્રજના મોર એ બાંસુરીનો સાથ સાંભળીને એટલા તો ભાવ વિભોર થઈ જતા કે તેઓ નૃત્ય કરવા લાગતા. બિલકુલ, નૃત્ય કરવા લાગતા. પણ મને અહીં એક પ્રશ્ન થાય છે. મોર તો વરસાદને જોઈને પણ નાચે છે. હા, એ તો એમનો સ્વભાવ છે. તો પ્રભુની બાંસુરીના નાદ પર થતા એ નૃત્યમાં એવું શું વિશેષ હતું કે જેને પ્રભુનું ધ્યાન આકર્ષિત કર્યું? મને આ જાણવાની બહુ ઉત્સુકતા છે. આ બહુ જ સુંદર વિચાર છે. જુઓ, વરસાદને જોઈને થતું નૃત્ય એ પ્રકૃતિનો એક સહજ સ્વભાવ છે. બરાબર. જેમાં ક્યાંક ને ક્યાંક મોરને પોતાનું સૌંદર્ય દેખાડવાનો ભાવ હોય છે. એ પોતાની કળા બતાવે છે. હા, એ તો આપણે ઘણીવાર જોયું છે. પણ પ્રભુની બાંસુરી સાંભળીને જે નૃત્ય થતું ને, તે કોઈ દેખાડો ન હતો. એ નૃત્યમાં મોર પોતાની જાતને સંપૂર્ણપણે ભૂલી જતો. પોતાની જાતને ભૂલી જતો? હા. એ નૃત્ય એટલું તીવ્ર, એટલું મસ્ત અને એટલું સમર્પિત હતું કે મોરને એ પણ ભાન ન રહેતું કે તેનું શરીર થાકી રહ્યું છે. એ માત્ર પ્રભુને રીઝવવા નહીં, પણ પ્રભુના પ્રેમમાં ઓગળી જવા માટે નાચતો હતો. ઓહ, એટલે એકદમ શુદ્ધ ભક્તિ હતી. સાવ શુદ્ધ.
અને જ્યારે આ નૃત્ય પોતાની ચરમસીમા પર પહોંચે, પ્રેમ અને સમર્પણની પરાકાષ્ઠા આવે, ત્યારે એક અદ્ભુત ઘટના ઘટતી. શું થતું ત્યારે? એ નૃત્યના આવેગમાં સંપૂર્ણ દેહભાન ભૂલી ગયેલા એ મોરના શરીરમાંથી એક પીછું છૂટું પડી જતું અને ધીમે રહીને વ્રજની રજમાં જમીન પર પડી જતું. આહ, સમર્પણની પરાકાષ્ઠા. હમ. પણ અહીં જ મારો બીજો પ્રશ્ન ઊભો થાય છે. જી પૂછો. અને હું આપ સૌ વૈષ્ણવોને પણ આ વિચારવા વિનંતી કરીશ. દુનિયાનો કોઈ મોટો રાજા હોય, ચક્રવર્તી સમ્રાટ હોય, બરાબર. અને એના દરબારમાં કોઈ નૃત્યકાર નૃત્ય કરી રહ્યો હોય, નૃત્ય કરતી વખતે જો એના વસ્ત્રનો કોઈ ટુકડો કે કોઈ ઘરેણું તૂટીને જમીન પર પડી જાય, તો શું એ રાજા પોતાના સિંહાસન પરથી જાતે ઊભો થઈને એ વસ્તુ ઉપાડશે? ના, ક્યારે નહીં. ક્યારે નહીં. એ તો સેવકોને ઈશારો કરશે. રાજાઓ તો જમીન પર પડેલી વસ્તુને સ્પર્શ પણ નથી કરતા. એમના માટે એ અપમાનજનક છે. સાવ સાચી વાત છે તમારી. પરંતુ આપણા શ્રી પ્રભુ, જે રાજાઓના પણ રાજા છે, બ્રહ્માંડના નાથ છે, તે જમીન પર પડેલા વ્રજની માટીથી ખરડાયેલા એ સાદા પીછાને પ્રેમથી પોતાના હાથે ઉઠાવે છે. પ્રભુ આવું કેમ કરે છે? આ જ તો પુષ્ટિમાર્ગનો મૂળ પાયો છે. આ ઘટના પાછળનું આધ્યાત્મિક વિજ્ઞાન અને પ્રભુની કૃપા બહુ સમજવા જેવા છે. હા, કૃપા કરીને સમજાવો. મોરનું એ પીછું જમીન પર પડવું એ માત્ર કોઈ ભૌતિક ક્રિયા નથી. તે દર્શાવે છે કે ભક્ત પ્રભુના પ્રેમમાં પોતાનું સર્વસ્વ, પોતાનો સૌથી સુંદર હિસ્સો, પોતાનો અહંકાર છોડીને પ્રભુના ચરણોમાં નતમસ્તક થઈ ગયો છે. અચ્છા, એટલે એ પીછું એનો અહંકાર હતો? હા, બિલકુલ. એ પીંછું એ મોરનો અહંકાર હતો, જે હવે ખરી પડ્યો છે. અને જ્યારે ભક્ત આટલો નિસ્વાર્થ બની જાય છે, ત્યારે પ્રભુ શું કરે છે? શું કરે છે? પ્રભુ એ સાદા અહંકાર મુક્ત પ્રેમને જમીન પર રજળવા નથી દેતા. પ્રભુ તેને પોતાના હાથે ઉઠાવે છે, અને માત્ર ઉઠાવતા જ નહીં, તેને પોતાના શ્રી મસ્તક પર સર્વોચ્ચ સ્થાન આપે છે. અરે વાહ! સર્વોચ્ચ સ્થાન! જી. ભક્ત ભલે પોતાને તુચ્છ માનીને જમીન પર પડી જાય, પ્રભુ તેને પોતાના શિરે બેસાડે છે. કેટલો અદ્ભુત અને રોમાંચક ભાવ છે આ! હું તો આ કલ્પના કરીને જ ભાવવિભોર થઈ ગઈ. ખરેખર આ પુષ્ટિ માર્ગની સુંદરતા છે. પણ હવે આ વાતને થોડીક જુદી રીતે જોઈએ. જો પ્રભુને માત્ર કોઈ પ્રાકૃતિક ભેટ કે નમ્રતાનો સ્વીકાર કરવો હતો, તો વ્રજની રજમાં પડેલું કોઈ સૂકું પાંદડું પણ ઉઠાવી શક્યા હોત. હા, એ પણ બની શકતું. કોઈ સામાન્ય ફૂલ પણ પોતાના મસ્તક પર ધારણ કરી શક્યા હોત. પણ શા માટે ખાસ મોરપીંછ જ? આ બહુ ઊંડો વિચાર છે. બરાબર યોગ્ય દિશામાં જઈ રહ્યા છો. તમે ક્યારે મોરપીંછને એકદમ નજીકથી, સાવ બારીકાઈથી જોયું છે? હા, જોયું છે ને. એમાં ઘણા બધા રંગો હોય છે. બરાબર. મોરપીંછ એ કોઈ એક રંગનું નથી હોતું. તેમાં રંગોનું એક આખું વિશ્વ સમાયેલું છે. સાચી વાત છે. ઘેરો વાદળી, ચમકતો લીલો, તેજસ્વી સુવર્ણ અને કેટલાક સાવ આછા, ઝાંખા કે શ્યામ રંગોનું અત્યંત જટિલ મિશ્રણ તેમાં હોય છે. હા, એવું લાગે જાણે આખું મેઘધનુષ્ય એમાં સમાઈ ગયું હોય. બિલકુલ. અને પુષ્ટિમાર્ગીય દૃષ્ટિકોણથી જોઈએ તો આ વિવિધ રંગો ખરેખર સમગ્ર સૃષ્ટિના વિવિધ સ્વભાવનું અને જીવની વિવિધતાનું અત્યંત સુંદર પ્રતીક છે. આ સૃષ્ટિમાં કોઈ પણ બે જીવ એક સરખા નથી. ઓહ, એટલે કે આ રંગો આપણા મનુષ્યોની અંદર રહેલી અલગ અલગ વૃત્તિઓ, લાગણીઓ અને ગુણદોષ દર્શાવે છે. બિલકુલ. કેટલાક રંગો તેજસ્વી સુવર્ણ જેવા છે, જે જીવની અંદર રહેલી દયા, પ્રેમ, કરુણા અને ભક્તિ દર્શાવે છે. એટલે એ આપણા સારા ગુણો થયા. હા, તો કેટલાક રંગો ઘેરા અને શ્યામ છે, જે આપણી અંદર રહેલા ક્રોધ, લોભ, મોહ અને અહંકાર જેવા નકારાત્મક પાસાઓનું પ્રતીક છે. બરાબર છે. આપણે બધા જ આ રીતે ગુણ અને દોષના મિશ્રણથી બનેલા છીએ. કોઈ પણ જીવ સંપૂર્ણપણે સોના જેવો શુદ્ધ નથી હોતો. આ વાત સાંભળીને મને લાગે છે કે ઘણા વૈષ્ણવોના મનમાં એક સંકોચ આવતો હશે. કેવો સંકોચ? આપણે ઘણીવાર પ્રભુ પાસે જતા ડરીએ છીએ. મનમાં થાય કે મારામાં તો આટલા બધા દુર્ગુણો છે, હું તો રોજે રોજ કેટલી ભૂલો કરું છું, તો શું પ્રભુ મારો સ્વીકાર કરશે? હા, આ ડર દરેક સામાન્ય જીવમાં હોય છે. આપણે આપણા એ ખરાબ રંગો પ્રભુથી છુપાવવાનો પ્રયત્ન કરીએ છીએ. તો પ્રભુ આ મોરપીંછ દ્વારા શું સંદેશ આપી રહ્યા છે? આ જ તો સૌથી મોટી હૂંફ આપનારી વાત છે. પ્રભુ આ બધા જ રંગોથી ભરેલું મોરપીંછ પોતાના મસ્તક પર ધારણ કરીને જીવને સ્પષ્ટ સંદેશ આપે છે કે શું સંદેશ આપે છે? હે જીવ,
તારે તારા કોઈ પણ રંગને, તારી કોઈ પણ ખામીને મારાથી છુપાવવાની જરૂર નથી. અરે વાહ, કેટલો ઉદાર ભાવ છે પ્રભુનો. બિલકુલ. પ્રભુ કહે છે કે તારા સ્વભાવમાં ભલે ગમે તેટલી વિવિધતા હોય, તારામાં ભલે સારા અને નરસા બંને રંગો હોય, પણ જો તું આ મોરપીંછની જેમ સંપૂર્ણ સમર્પણ ભાવથી અને પ્રેમથી મારા શરણમાં આવીશ, તો હું તારા તમામ રંગો સાથે તારો સ્વીકાર કરી લઈશ. આ તો ખરેખર આંખમાં આંસુ લાવી દેવી વાત છે. અહીં શરણાગતિની પ્રક્રિયા સમજવી બહુ જરૂરી છે. પોતાના દોષો પ્રભુને અર્પણ કરવાનો અર્થ એ નથી કે આપણે દોષોનું ગૌરવ લઈ રહ્યા છે. હા, એ વાત તો સમજવી જ રહી. પરંતુ તેનો અર્થ એ છે કે આપણે એ અહંકારને તોડી રહ્યા છીએ જે એ દોષોને છુપાવવા માંગે છે. જ્યારે જીવ પોતાના તમામ રંગો સાથે પ્રભુની સામે ખુલ્લો થઈ જાય છે, બરાબર. ત્યારે એ બધા જ રંગો મળીને મોરપીંછ જેવું સુંદર સ્વરૂપ ધારણ કરી લે છે. વાહ, આ સ્વીકારની ભાવના જ પુષ્ટિમાર્ગની સાચી સુંદરતા છે. પણ જરા વિચારો, આ ચર્ચાના આધારે મારા મનમાં એક બીજો થોડોક પડકારજનક વિચાર આવે છે. ચોક્કસ જણાવો. પ્રભુ તો બ્રહ્માંડના નાથ છે. જો તેઓ રત્નજડિત ભારે સોનાનો મુગટ ન પહેરે અને માત્ર એક સાદું પીંછું ધારણ કરે, તો શું તેમના ઐશ્વર્યને, તેમની મોટાઈને ઓછપ નથી આવતી? આ બહુ જ વ્યાજબી પ્રશ્ન છે. હા, કારણ કે દુનિયાને કેવી રીતે ખબર પડશે કે આ ત્રિલોકના સ્વામી છે? શું રાજાને રાજા દેખાવા માટે મુગટની જરૂર નથી હોતી? આ બહુ જ સચોટ અને ઊંડો પ્રશ્ન છે, અને તેનો જવાબ શ્રી ઠાકોરજીના પોતાના મૂળ સ્વભાવ અને તેમની લીલાઓના માધુર્યમાં છુપાયેલો છે. એટલે ઐશ્વર્ય અને માધુર્ય અલગ છે. હા, પુષ્ટિમાર્ગમાં આપણે ઐશ્વર્ય અને માધુર્ય વચ્ચેનો ભેદ બહુ સ્પષ્ટ રીતે સમજીએ છીએ. મથુરા કે દ્વારકામાં શ્રીકૃષ્ણએ ઐશ્વર્ય એટલે કે પોતાની મોટાઈ, શક્તિ અને રાજસિક ઠાઠમાટ દર્શાવ્યો છે. હા, ત્યાં તેઓ રાજા તરીકે બિરાજમાન છે. બિલકુલ, ત્યાં તેઓ રાજા છે. પણ વ્રજમાં તો પ્રભુ માત્ર ને માત્ર માધુર્ય એટલે કે પ્રેમ અને મીઠાસના સ્વામી છે. માધુર્યના સ્વામી. હા, વ્રજની લીલાઓમાં ઐશ્વર્યનો કોઈ જ સ્થાન નથી. ત્યાં સાદગી અને નિર્મળ પ્રેમનું જ વર્ચસ્વ છે. આ વાતને વધુ સ્પષ્ટ રીતે સમજવા માટે હું આજના સમયનું એક ઉદાહરણ, એક રૂપક આપ સૌ વૈષ્ણવો સમક્ષ રજૂ કરવા માંગીશ. હા, ચોક્કસ. આપ સૌ સોનાના ભારે મુગટ અને મોરપીંછના વજન વચ્ચેની સરખામણી કરો. સોનાનો મુગટ ભલે ગમે તેટલો કિંમતી હોય, લાખો રૂપિયાના હીરા માણેકથી જડેલો હોય, બરાબર છે, પણ તેનું પોતાનું એક વજન હોય છે. તે ભારે હોય છે, માથા પર ભાર આપે છે. એકદમ સાચી વાત. જ્યારે આપણે આજના સમયમાં ભક્તિ કરીએ છીએ, ત્યારે ઘણીવાર એ ભક્તિ સોનાના મુગટ જેવી ભારે થઈ જાય છે. બહુ જ સચોટ દાખલો છે આ. દાખલા તરીકે, કોઈ વ્યક્તિ મંદિરમાં કે હવેલીમાં લાખો રૂપિયાનો ખર્ચ કરીને કોઈ મોટો મનોરથ કરે અને મનમાં એવો ભાવ રાખે કે બધા જુએ કે મેં કેટલો મોટો ઉત્સવ કર્યો, મારું નામ થવું જોઈએ, મને આગળ બેસવા મળવું જોઈએ. હા, આવું બહુ જોવા મળે છે. તો આ ભક્તિમાં હુંનો, અહંકારનો, ઐશ્વર્યનો બહુ મોટો ભાર આવી ગયો. આ સોનાના ભારે મુગટ જેવું છે. બિલકુલ. બીજી બાજુ, કોઈ સાવ સામાન્ય વૈષ્ણવ જેનામાં કોઈ જ મોટાઈ નથી, તે હવેલીના એક ખૂણામાં ઊભો રહીને શાંતિથી, કોઈ જ દેખાડા વગર સાવરણીથી સેવા કરતો હોય અને એની આંખમાંથી પ્રભુ પ્રેમમાં અશ્રુ વહેતા હોય. વાહ! આ ભક્તિ મોરપીંછ જેવી વજન રહિત છે, હળવી છે. બિલકુલ સચોટ ઉદાહરણ આપ્યું તમે. પ્રભુ આ હળવું મોરપીંછ ધારણ કરીને આપણને એ જ શીખવાડે છે કે તેમને ભક્તિના સાદા અને નિર્મળ ભાવ જ સૌથી પ્રિય છે. એટલે ભક્તિમાં કોઈ ભાર ન હોવો જોઈએ. સાચી વાત. ભક્તિમાં કોઈ જ પ્રકારનો ભાર ન હોવો જોઈએ. જ્યારે આપણે ભક્તિને નિયમોની જડતા, સામાજિક આડંબર, દેખાડો કે ઐશ્વર્યના ભાર નીચે દબાવી દઈએ છીએ, ત્યારે તે ભક્તિ પ્રભુને આકર્ષતી નથી. બરાબર છે. સોનાનો મુગટ એ ઐશ્વર્યનું અને ક્યાંક ને ક્યાંક અહંકારનું પ્રતીક છે. પ્રભુ કહે છે કે હે જીવ, મને તારા ધન, તારા ઐશ્વર્ય કે તારા સામાજિક મોભાની કોઈ જરૂર નથી. એટલે પ્રભુને આપણો દેખાડો નથી ગમતો? જરાય નહીં. પ્રભુ સ્પષ્ટ કહે છે કે મારે તારો દેખાડો નથી જોઈતો. તારી ભક્તિમાં મોરપીંછ જેવી સહેજતા અને હળવાશ હોવી જોઈએ. જેટલી ભક્તિ સરળ અને વજન વગરની હશે, એટલી જ તે પ્રભુના હૃદયની નજીક હશે. આ ખરેખર આંખ ઉગાડનારી વાત છે. આપણે ઘણીવાર અજાણતા જ આપણી ભક્તિને કેટલી ભારેખમ બનાવી દઈએ છીએ. મેં આટલા પાઠ કર્યા,
મેં આટલી સેવા કરી, મેં આટલું દાન આપ્યું. હા, આ મેં જ બહુ નડે છે. સાચું, આ મેં શબ્દ જ આપણી ભક્તિને જમીન સાથે જકડી રાખે છે. હવે શ્રી ઠાકોરજીના આ શૃંગાર પાછળના આટલા સુંદર અને ગહન ભાવને સમજીને એ જાણવું ખૂબ જરૂરી છે કે આ જ્ઞાનને આપણે આપણા રોજિંદા જીવનમાં કેવી રીતે ઉતારી શકીએ. બિલકુલ. કારણ કે જ્યાં સુધી જ્ઞાન આચરણમાં ના આવે ત્યાં સુધી એ માત્ર શબ્દો જ રહે છે. સાવ સાચી વાત છે. વૈષ્ણવો માટે આ મોરપીંછ માત્ર એક પ્રતીક નહીં, પણ એક આખી જીવનશૈલીનો સંદેશ આપે છે. હા, તે કેવી રીતે? જેમ આપણે જોયું કે મોરપીંછ હળવું છે, તેમ દરેક વૈષ્ણવનું હૃદય પણ અહંકારના ભારથી મુક્ત હોવું જોઈએ. અહંકાર એ મનુષ્યના જીવનનો સૌથી મોટો અને થકવી દેનારો ભાર છે. એ તો છે જ. હું કંઈક છું, મારું આટલું મોટું અસ્તિત્વ છે, લોકો મને માન કેમ નથી આપતા, આ બધા વિચારો જ આપણને સંસારની મોહમાયામાં બાંધી રાખે છે અને પ્રભુથી જોજોનું દૂર લઈ જાય છે. બહુ જ સાચી વાત કહી. આ અહંકાર જ આપણને ડૂબાડે છે. જ્યારે મોરપીંછ પોતાના દેખાવના, પોતાના સૌંદર્યના અહંકારને ભૂલીને જમીન પર પડ્યું, ત્યારે જ તેને પ્રભુનું સામીપ્ય મળ્યું. હા, એણે પોતાનું સર્વસ્વ છોડી દીધું. જો મોરપીંછને એવો અહંકાર હોત કે હું તો સૌથી સુંદર પક્ષીનો હિસ્સો છું, મારામાં તો દુનિયાના સૌથી સુંદર રંગો છે, તો કદાચ પ્રભુ તેને ક્યારેય જમીન પરથી ન ઉઠાવત. એટલે કે આપણે આપણા જીવનની બધી ચિંતાઓ, આપણો અહંકાર, બધું જ પ્રભુના શ્રી ચરણારવિંદમાં છોડી દેવાનું છે. હા, જ્યારે આપણે આપણું મન, આપણો અહંકાર અને સંસારની બધી જ વ્યાધિઓનો ભાર પ્રભુના શ્રી ચરણોમાં સંપૂર્ણપણે સમર્પિત કરી દઈએ છીએ, ત્યારે આપણા જીવનમાં એક અદ્ભુત શાંતિ પ્રગટે છે. એકદમ નિશ્ચિંત થઈ જવાય છે. બિલકુલ. ત્યારે આપણું આ દોડધામવાળું સામાન્ય સંસારી જીવન પણ વ્રજની લીલા જેવું જ સુખમય અને આનંદિત બની શકે છે. બરાબર છે. શરણાગતિનો અર્થ જ એ છે કે પોતાના બધા ભાર પ્રભુને સોંપીને હળવા ફૂલ થઈ જવું. અને જ્યારે જીવ આ રીતે ભારમુક્ત થાય છે, ત્યારે જ તે સાચા અર્થમાં પ્રભુના નિર્મળ પ્રેમનો અનુભવ કરી શકે છે. વ્રજભક્તોએ પણ આ જ કર્યું હતું ને? હા, વ્રજભક્તોએ, ગોપીઓએ આ જ તો કર્યું હતું. તેમને પોતાનું સર્વસ્વ પ્રભુને અર્પણ કરી દીધું. પોતાનો કોઈ જ હું ન રાખ્યો, અને તેથી જ પ્રભુએ તેમને પોતાની દિવ્ય લીલામાં કાયમ માટે સમાવી લીધા. ખરેખર, કેટલું સુંદર, સરળ અને છતાંય જીવનને ધરમૂળથી બદલી નાખે એવો આ ભાવ છે. આજે આ ઊંડી ચર્ચા પછી મને લાગે છે કે આપણને બધાને એક નવો જ દૃષ્ટિકોણ મળ્યો છે. મને પણ એવું જ લાગે છે. આજે આપણે સમજી શક્યા છીએ કે શ્રી ઠાકોરજીના શ્રી મસ્તક પણ બિરાજમાન એ નાનકડું, હળવું મોરપીંછ માત્ર એક પ્રાકૃતિક શૃંગાર નથી, પણ તે આખા પુષ્ટિમાર્ગનો સાર, સમર્પણની પરાકાષ્ઠા અને પ્રભુના જીવ પ્રત્યેના અખૂટ પ્રેમને પોતાની અંદર સમાવીને બેઠું છે. બિલકુલ સાચી વાત. આપ સૌ વૈષ્ણવોને હું આજે આ એક ગહન વિચાર સાથે અહીં છોડી જવા માંગુ છું. હવે પછી જ્યારે પણ આપ સૌ હવેલીમાં કે આપના ઘરમાં શ્રી ઠાકુરજીના દર્શન કરવા જાઓ અને પ્રભુના શ્રી મસ્તક પર બિરાજમાન એ સુંદર મોરચંદ્રિકાના દર્શન કરો, ત્યારે માત્ર તેના બાહ્ય સૌંદર્ય, તેના ચમકતા રંગો કે શૃંગારની ભવ્યતાને ન જોતા, પરંતુ એક ક્ષણ માટે આંખો બંધ કરીને એ મોરપીંછની અંદર છુપાયેલ ભક્તિના એ અદ્ભુત રહસ્યને અનુભવવાનો પ્રયાસ કરજો. ચોક્કસથી. તેમાં રહેલો ગોપીઓ અને વ્રજ ભક્તોનો નૈસર્ગિક પ્રેમ, જીવના તમામ દોષો અને રંગો પ્રત્યેની પ્રભુની સહજ સ્વીકૃતિ અને અહંકાર મુક્ત સાદગીના એ દિવ્ય પ્રતીકને હૃદયપૂર્વક વંદન કરજો. મને ખાતરી છે કે આ ભાવ સાથે જ્યારે આપ દર્શન કરશો, ત્યારે આપ સૌને પ્રભુના દર્શનનો એક નવો જ, એકદમ અલૌકિક આનંદ આવશે. ખૂબ જ સરસ વાત કહી તમે. મારો આ વિડિયો દ્વારા એક નમ્ર પ્રયાસ છે કે આ જ્ઞાન તમામ વૈષ્ણવો સુધી પહોંચે. જો મારાથી કોઈ ભૂલ થઈ હોય તો કૃપા કરીને મને માફ કરજો અને કોમેન્ટ્સમાં જણાવજો, જેથી આપણે તેને સુધારી શકીએ. કૃપા કરીને આ વિડિયો વોટ્સએપ પર શેર કરો, જેથી અન્ય વૈષ્ણવો પણ આ જ્ઞાન પ્રાપ્ત કરી શકે. અને કૃપા કરીને નીચે કોમેન્ટ કરીને જણાવો કે આપણે આપણા આગામી વિડિયોમાં કયા વિષયને આવરી લેવો જોઈએ. જય શ્રી કૃષ્ણ.